Hello students, welcome to our YouTube channel Edu Gujarat. તો આજે આપણે જોવાના છે સ્ટાન્ડર્ડ 10th નું મેથ્સ. એમાં આપણે આજે જોવાના છે કે ચેપ્ટર વાઇઝ જે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન છે એના વિશે આપણે આજે જોવાના છે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાઈ શકે છે. તો એ સ્ટ્રેટેજી આપણે જો હમણાંથી જ જોઈ લીધી હશે તો તમારે એ વસ્તુ ખૂબ ઈઝી પડશે તમારે એ ભણવામાં. તો આપણે આજે જોવાના છે ચેપ્ટર 10th નું બેઝિક અને સ્ટાન્ડર્ડ. એ આગળ બંને એવું છે. આપણે આજે ઇંગ્લિશ મીડિયમના કોર્સ વિશે વાત કરવાના છે. ગુજરાતી મીડિયમ માટે પણ વિડીયો આપણે બહાર પાડીશું. પણ આજે આપણે આગળ જે જોવાના છે કે સ્ટાન્ડર્ડ 10th નું મેથ્સ, એમાં માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન જોવાના છે. બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને વિષયનું આપણે જે આજે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન જોવા જઈ રહ્યા છે. તો બન્યા રહો અમારી સાથે વિડીયોમાં. જો તમે નવા હોય તો તમે આ વિડીયોને લાઈક કરી શકો છો. તમે નવા વિડીયો કયા ટોપિક પર બનાવવા માંગો છો એનો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમે જો નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો હવે આપણે જઈશું માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન પર. તો અહીંયા આગળ આપણે આજે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન જે જોવાના છે એમાં આગળ છે 10th નું સ્ટાન્ડર્ડ, જે સ્ટાન્ડર્ડ મેથ્સ છે એનું માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન છે. તો પહેલો ચેપ્ટર છે આપણો રિયલ નંબર્સ. એમાં આપણે જોઈએ કે 2 માર્ક્સના એમસીક્યુ હશે અને 3 માર્કનો ક્વેશ્ચન હશે, એટલે કે ટોટલ આપણે થયા 5 માર્ક્સ. એવી રીતે બીજું ચેપ્ટર છે પોલિનોમિનલ. એમાં 1 માર્કનો એમસીક્યુ હશે, 3 માર્કનો એક ક્વેશ્ચન હશે, એટલે ટોટલ માર્ક્સ થાય આપણા 4. થર્ડ ચેપ્ટર છે લિનિયર ઇક્વેશન. એમાં 1 માર્કનો રહેશે એમસીક્યુ અને 2 માર્કનો 1 ક્વેશ્ચન રહેશે, એટલે કે ટોટલ 3 માર્ક્સના આપણને આગળ ક્વેશ્ચન પૂછાશે. ફોર્થ વન ઇઝ ક્વોડ્રેટિક ઇક્વેશન. એમાં 1 માર્ક્સનો 1 એમસીક્યુ અને 1 માર્કનો 1 ક્વેશ્ચન ઓફ 3 માર્ક્સ એન્ડ 1 ક્વેશ્ચન ઓફ 5 માર્ક્સ, એટલે આપણે ટોટલ 9 માર્ક્સના આમાંથી ક્વેશ્ચન આવી શકશે. ફિફ્થ ચેપ્ટર છે આપણું એપી. એમાંથી આપણને 4 માર્કનો 1 ક્વેશ્ચન પૂછાશે, એટલે થયા 4 માર્ક્સ. સિક્સ્થ વન ઇઝ ટ્રાયંગલ્સ. એમાંથી આપણને 3 એમસીક્યુ પૂછાશે, 2 માર્કનો 1 ક્વેશ્ચન અને 5 માર્કનો 1 ક્વેશ્ચન, એટલે ટોટલ થયા આપણે 10 માર્ક્સ. એવી જ રીતે 7 ચેપ્ટરમાં એટલે કે કોઓર્ડિનેટ જીઓમેટ્રી. એમાંથી 2 એમસીક્યુએસ અને 4 માર્કનો 1 ક્વેશ્ચન, એટલે કે આપણે થયા 6 માર્ક્સ. 8 ચેપ્ટર છે આપણું ટ્રિગ્નોમેટ્રી. એમાંથી 3 એમસીક્યુ, 1 ક્વેશ્ચન 2 માર્ક્સ એન્ડ 3 માર્ક્સનો 1 ક્વેશ્ચન, એટલે ટોટલ 8 માર્ક. ઓકે, તો આ રીતે આપણે આગળ જોયા ટ્રિગ્નોમેટ્રી. હવે 9મું ચેપ્ટર જોઈશું. ઓકે, તો હવે જોઈશું આપણે અહીંયા આગળ 9મું ચેપ્ટર છે એપ્લિકેશન ઓફ ટ્રિગ્નોમેટ્રી. એમાં એક 4 માર્કનો ક્વેશ્ચન આવશે, એટલે 4. અહીંયા આગળ આપણે સર્કલ્સ છે 10મું ચેપ્ટર. એમાંથી એક એમસીક્યુઝ, એક 2 માર્ક્સ, એક 3 માર્ક્સ, એટલે 6 માર્ક. ઓકે, 11th ચેપ્ટર ટોટલી ડિલેટ છે. આગળ 12th ચેપ્ટરમાં એરિયા અને સર્કલ્સમાં એક 2 એમસીક્યુએસ 1 માર્ક્સના, 2 માર્ક્સનો એક ક્વેશ્ચન, એટલે આપણે થયા 4 માર્ક્સ. ઓકે, 13th ચેપ્ટર છે સરફેસ એરિયા એન્ડ વોલ્યુમ. 1 એમસીક્યુ પૂછાશે અને 5 માર્કનો એક ક્વેશ્ચન, એટલે ટોટલ થયા આપણા 6 માર્ક્સ. 40 છે સ્ટેટિસ્ટિક્સ. એમાં 2 એમસીક્યુએસ,
1 માર્ક્સના અને 5 માર્કનો 1 ક્વેશ્ચન, એટલે થાય આપણા ટોટલ 7 માર્ક્સ. પ્રોબેબિલિટી 15 ચેપ્ટર છે આપણું પ્રોબેબિલિટી. એમાં આપણે ટોટલ એક MCQ પૂછાશે અને 3 માર્ક્સનો એક ક્વેશ્ચન આવશે, એટલે થયા ટોટલ 4 માર્ક્સ. 20 MCQ આવશે, બરાબર છે. 5 2 માર્ક્સના ક્વેશ્ચન, 6 3 માર્ક્સના ક્વેશ્ચન, 4 5 માર્ક્સના ક્વેશ્ચન અને 3 છે 4 માર્ક્સના ક્વેશ્ચન, એટલે ગ્રેન્ડ ટોટલ થયું આપણું 80 માર્ક્સ. એ ટોટલ આપણા થયા 80 માર્ક્સ. આ થયું આપણે આ સ્ટાન્ડર્ડ મેથ્સનું છે. એવી રીતે હવે આપણે બેઝિક મેથ્સનું જોવા જઈ રહ્યા છે. ઓકે, એક મિનિટ. તો બેઝિક મેથ્સમાં ચેપ્ટર નંબર 1 રિયલ નંબરમાંથી 3 MCQs, 1 3 માર્કનો ક્વેશ્ચન, એક ટોટલ 6 માર્ક. એ રીતે સેકન્ડ પોલિનોમિયલમાં 1 MCQs અને 1 3 માર્કનો ક્વેશ્ચન, એટલે ટોટલ 4 માર્ક્સ. લિનિયર ઇક્વેશન થર્ડ ચેપ્ટરમાંથી 1 MCQs, 1 2 માર્ક્સનો ક્વેશ્ચન અને 3 માર્કનો ક્વેશ્ચન, એટલે ટોટલ 6 માર્ક્સના ક્વેશ્ચન. ફોર્થ છે ક્વોડ્રેટિક ઇક્વેશનમાં 1 MCQs પૂછાઈ શકશે અને હવે એક 5 માર્કનો ક્વેશ્ચન, એટલે ટોટલ 6 માર્ક. એપી માંથી આપણને પૂછાશે એક 4 માર્કનો ક્વેશ્ચન, એટલે ટોટલ 4 માર્ક્સ. ટ્રાયંગલ્સ માંથી 1 MCQs, 1 2 માર્કનો ક્વેશ્ચન અને 5 માર્કનો ક્વેશ્ચન, એટલે ટોટલ થશે આપણા 8 ક્વેશ્ચન. 7 નંબર છે કોઓર્ડિનેટ જીઓમેટ્રી, એટલે 1 માર્કના MCQs 3 પૂછાશે અને 1 ક્વેશ્ચન 4 માર્ક્સનો, એટલે ટોટલ 7 માર્ક્સ. 8 છે ટ્રિગ્નોમેટ્રી, એમાં 3 MCQs, 1 ક્વેશ્ચન ઓફ 2 માર્ક્સ એન્ડ 3 માર્ક્સ ઓફ 1 ક્વેશ્ચન, એટલે ટોટલ થયા આપણા 8 માર્ક્સ. ઓકે, then after એપ્લિકેશન ઓફ ટ્રિગ્નોમેટ્રીમાં એક 4 માર્કનો ક્વેશ્ચન, એટલે ઓનલી 4 માર્ક્સ. સર્કલમાંથી 1 MCQs, 1 2 માર્ક ક્વેશ્ચન એન્ડ 1 3 માર્ક ક્વેશ્ચન, એટલે ટોટલ 6 માર્કનો ક્વેશ્ચન. એરિયા સર્કલ્સમાં 1 MCQs, 1 2 માર્ક ક્વેશ્ચન, એટલે 3 માર્ક્સ. સરફેસ એરિયા એન્ડ વોલ્યુમમાંથી 2 MCQs અને 5 માર્ક્સ 1 ક્વેશ્ચન, ટોટલ 7 ક્વેશ્ચન. સ્ટેટિસ્ટિકમાં 2 MCQs અને 1 5 માર્ક ક્વેશ્ચન, એટલે ટોટલ 7 માર્ક્સ. પ્રોબેબિલિટીમાંથી 1 MCQs ને 1 3 માર્ક ક્વેશ્ચન, 4 માર્ક્સના એમાંના છે. તો ગ્રેન્ડ ટોટલ થયું આપણું 80 માર્ક્સનું મેગર થશે. તો 80 માર્ક્સમાંથી આપણું ક્વેશ્ચન પેપર આવશે. આ હતું આપણું બેઝિક મેથ્સનું. તો આપણે આ રીતે આપણી આખું એક્ઝામ પેપર આ રીતે નીકળશે. તો આપણે આ નોટ ડાઉન કરી લઈશું. ઓકે, તો તમને જે પ્રમાણે જે પણ હવે નવા ટોપિક છે મેથ્સ અને સાયન્સમાં કોઈ પણ ટોપિકનો જે વિડીયો જોવે તો તમે અમને કમેન્ટ દ્વારા એ તમે જણાવી શકો છો. તમે અમને કોઈ પણ જાતનો વિડીયો જોઈએ કોઈ પણ સબ્જેક્ટ પર મેથ્સ અને સાયન્સના લગતા કોઈ પણ વિડીયો જોવે તો તમે અમને કમેન્ટ કરીને એ ટોપિક અમને જણાવી શકો છો. તો હું એનો વિડીયો બનાવી અને મૂકીશ. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને તમે જો નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ઓકે, થેન્ક યુ. મળીએ હવે બીજા વિડીયોમાં.